નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંસ્કૃતમાં કૃદંત પરિચય વિશે અભ્યાસ કરીશું. કૃદંત છે એ ધોરણ 9 તથા 10 બંનેમાં સંસ્કૃતમાં પૂછાય છે. સૌથી પહેલા આપણે કૃદંતની વ્યાખ્યા જોઈએ. જે શબ્દોને અંતે કૃત પ્રત્યય લાગે છે તેને કૃદંત કહે છે. એટલે કે શબ્દોના અંતે જ્યારે કૃત પ્રત્યય લાગેલો હોય ત્યારે તેને કૃદંત કહેવામાં આવે છે. કોઈ પણ ક્રિયા છે એ ક્રિયાનો બોધ આ કૃદંત શબ્દો આપે છે, એટલે કે એનો ભાવ દર્શાવે છે, પરંતુ વાક્યનો સંપૂર્ણ અર્થ તેનાથી સ્પષ્ટ થતો નથી. ગુજરાતીમાં પણ આવા કૃદંતો છે જ. સંસ્કૃતમાં પણ આપણે કૃદંત અભ્યાસ કરવાનો છે. હવે ધોરણ 9માં કૃદંતના 2 પ્રકાર ભણવાના થાય છે. એમાંનો એક છે સંબંધકભૂત કૃદંત અને બીજો છે હેત્વર્થભૂત કૃદંત. આ 2 પ્રકારો ધોરણ 9માં તમારે શીખવાના થાય છે. સંબંધકભૂત કૃદંત છે એ નામ પ્રમાણે પૂર્વ ક્રિયાનો સંબંધ દર્શાવે છે. વાક્યમાં 2 ક્રિયાઓનો બોધ હોય, પરંતુ પૂર્વ ક્રિયાને દર્શાવવા માટે જે કૃદંત વપરાય તેને સંબંધકભૂત કૃદંત કહેવામાં આવે છે. સંબંધકભૂત કૃદંતને આપણે કેવી રીતે ઓળખશું? તો કે કૃદંતના અંતે લાગેલા પ્રત્યયના આધારે આપણે સંબંધકભૂત કૃદંત કે કૃદંતના કોઈ પણ પ્રકારને ઓળખી શકીશું. પરીક્ષામાં કૃદંત પરિચય એટલે કે કૃદંતનો પ્રકાર જ ઓળખાવાનો આવે છે. સંબંધકભૂત કૃદંતમાં ત્વ, ય કે ત્ય પ્રત્યય લાગેલા હોય છે. જ્યારે કોઈ કૃદંતમાં ત્વ, ય કે ત્ય પ્રત્યય લાગેલો હોય ત્યારે તે ચોક્કસપણે સંબંધકભૂત કૃદંત જ હોય છે. એના કેટલાક ઉદાહરણ આપણે જોઈએ. કૃત્વા ત્વા પ્રત્યય લાગેલું છે. ભૂત્વા ત્વા પ્રત્યય, અનુભૂય ય પ્રત્યય અને વિકૃત્ય અહીંયા ત્ય પ્રત્યય છે. હવે સંબંધકભૂત કૃદંતમાં જ્યારે મૂળ ધાતુ છે એ પ્રયોજવામાં આવેલી હોય અને કૃત પ્રત્યય લાગે ત્યારે એમાં ત્વા પ્રત્યય જ જોડાવવામાં આવે છે. એટલે કે સંબંધકભૂત કૃદંત બનાવવા માટે મૂળ ધાતુને ત્વા પ્રત્યય લાગે છે. પણ જો ધાતુ છે એ ઉપસર્ગવાળી હોય તો એમાં ત્વાની જગ્યાએ ય પ્રત્યય લગાડવામાં આવે છે. દાખલા તરીકે અનુભૂ, અહીં અનુ એ ઉપસર્ગ છે, ભૂ એ ધાતુ છે, તો અહીં ત્વાની જગ્યાએ ય પ્રત્યય લાગ્યો છે. એટલે કે સંબંધકભૂત કૃદંતમાં ત્વા અથવા ય પ્રત્યય લાગે છે. સાથે સાથે કેટલીક ધાતુઓ એવી છે કે એમાં ય પ્રત્યયની પહેલા હલંત ત એટલે કે ત પ્રત્યય લાગે છે. એટલે કે ત્યના રૂપે આપણને સંબંધકભૂત કૃદંતનો પ્રત્યય જોવા મળે છે. અહીં વિકૃત્ય શબ્દ છે એ એનું ઉદાહરણ છે. તો આ રીતે સંબંધકભૂત કૃદંતને આપણે આ પ્રત્યયોના આધારે ઓળખી શકીએ છીએ. જ્યારે કૃદંતની પાછળ ત્વા, ય કે ત્ય પ્રત્યય લાગેલો હોય ત્યારે તેને સંબંધકભૂત કૃદંત કહેવામાં આવે છે. અને આવા કૃદંત પ્રકાર જ પરીક્ષામાં પૂછાય છે. બીજો જે પ્રકાર છે એ છે હેત્વર્થભૂત કૃદંત. હેત્વર્થ હેતુ વત્તા અર્થ. વાક્યમાં ક્રિયાનો હેતુ જે દર્શાવે છે એટલે કે હેતુનો જે અર્થ જણાવે છે તે કૃદંત છે એ હેત્વર્થ કૃદંત તરીકે ઓળખાય છે. દાખલા તરીકે આપણે કહીએ કે ભણવા માટે શાળાએ જવું જોઈએ, તો શાળાએ જવા માટેની જે ક્રિયા છે એનો હેતુ, એનું પ્રયોજન શું છે કે ભણવા માટે. તો આ ભણવા માટે એ જે કૃદંત બન્યો એ હેત્વર્થભૂત કૃદંત કહેવાય. ગુજરાતીમાં પણ હેત્વર્થ કૃદંત આવે છે અને એ સંસ્કૃતમાં પણ આવે છે. એ ક્રિયાનું પ્રયોજન દર્શાવે છે એટલે કે હેતુ દર્શાવે છે. હેત્વર્થભૂત કૃદંતમાં તુમ પ્રત્યય લાગે છે. તો જ્યારે કૃદંતના અંતે તુમ પ્રત્યય લાગેલો હોય ત્યારે આપણે તેને હેત્વર્થભૂત કૃદંત કહેશું.
આ તુમ પ્રત્યય છે એના સ્વરૂપમાં ક્યારેક થોડુંક પરિવર્તન પણ જોવા મળે છે. દાખલા તરીકે તુમની જગ્યાએ કોઈ જગ્યાએ ટુમ કે ધૂમ એવા પ્રત્યય પણ લાગે છે. અને ક્યારેક જેમ સંબંધક ઉત્કૃદંતમાં છે એવી જ રીતે હેત્વર્થમાં પણ ક્યારેક તુમની આગળ ઈ પ્રત્યય લાગે છે. સંબંધકમાં પણ આ વસ્તુ છે જ. કોઈ એવી ધાતુઓ હોય, દાખલા તરીકે ખાદ ધાતુ છે, તો ખાદ ધાતુમાંથી સંબંધક બને ત્યારે ખાદિત્વા એવો શબ્દ બને છે, કારણ કે એમાં ખાદ ધાતુની સાથે ઈ પ્રત્યય વત્તા ત્વા એટલે કે સંબંધક ભૂત કૃદંત પ્રત્યય લાગ્યો છે. એવી જ રીતે જ્યારે આપણે હેત્વર્થની વાત કરીએ ત્યાં પણ અહીં ઈ પ્રત્યય લાગેલો આપણે જોઈ શકીએ છીએ અમુક ઉદાહરણમાં. હવે હેત્વર્થના કેટલાક ઉદાહરણ આપણે જોઈએ. કર્તુમ તુમ પ્રત્યય છે, દ્રષ્ટુમ ટુમ પ્રત્યય છે, પાતુમ અને પઠિતુમ, જેની આપણે હમણાં વાત કરી કે અમુક ધાતુઓમાં પહેલા ઈ અને ત્યારબાદ જે તે કૃદંતનો પ્રત્યય લાગે છે. તો અહીં પઠ ધાતુમાં ઈ વત્તા તુમ પ્રત્યય એટલે કે ઈતુમ પ્રત્યય લાગેલો છે અને એટલા માટે એ હેત્વર્થ ભૂત કૃદંત બને છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9માં આ બે પ્રકાર પરીક્ષામાં પૂછાય છે અને માત્ર તમારે એનો પ્રકાર દર્શાવવાનો રહે છે. વાક્યમાં શબ્દ પ્રયોજાયેલો હોય તો એને રેખાંકિત કરેલો હોય અને ત્યારબાદ એનો પ્રકાર પૂછવામાં આવે છે. અને જો સ્વતંત્ર રીતે કૃદંત શબ્દ આપેલો હોય તો તમારે એની સામે એનો પ્રકાર દર્શાવવાનો રહે છે અને જેને તમે જે તે કૃદંતના પ્રત્યયના આધારે ઓળખાવી શકો છો. સાથે સાથે કૃદંતના વિશેષ મહાવરા માટે પાઠ્યપુસ્તકમાં અભ્યાસ 4 કૃદંત પદાની આપ્યું છે. એનો તમારે ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે, વાંચન કરવાનું છે. આટલું પૂરતું જ છે, છતાં તમારે વિશેષ માહિતી મેળવવી હોય તો અભ્યાસનું વાંચન તમે કરી શકો છો અને ત્યારબાદ અભ્યાસના અંતે આપેલો સ્વાધ્યાય તમારે તમારી રીતે ઉકેલવાનો છે, જેથી કરી અને સંબંધક તથા હેત્વર્થ ભૂત કૃદંત વિશેની તમારી જે સમજણ છે એ પૂરી થઈ જાય. સાથે સાથે અભ્યાસક્રમમાં જે પાઠ આપેલા છે એ પાઠના અંતે પણ જે તે પાઠમાં વપરાયેલા કૃદંત પદોનો પરિચય આપેલો જ છે. એટલે દરેક પાઠના અંતે આપેલા કૃદંતમાંથી સંબંધક અને હેત્વર્થ ભૂત કૃદંતના જે ઉદાહરણો હોય તે તમારે ધ્યાનમાં લેવાના છે અને આ રીતે પરીક્ષા માટે કૃદંતની તૈયારી કરવાની છે. મને આશા છે કે વ્યાકરણનો આ સરળ અને એકદમ મજા પડે એવો આ મુદ્દો કૃદંત એ તમને સમજાયો હશે અને તમે સારી રીતે એને સમજી શક્યા હશો. એને પરીક્ષા માટે પણ તમે તૈયાર કરી શકશો એવી અપેક્ષા સાથે નમસ્તે.